Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે સમાનધર્મી શ્રેણી વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે શૃંખલામય વલયમય રચનાઓ જોઈ ચૂક્યા છીએ. અત્યાર સુધી આપણે વાત કરી ખાલી હાઇડ્રોજન અને કાર્બનની, કે આપણા જે સૂત્રો હતા મિથેન હોય, મતલબ કે આલ્કેન ગ્રુપ હોય, આલ્કિન ગ્રુપ હોય કે આલ્કાઇન ગ્રુપ હોય, બધાની અંદર આપણે હાઇડ્રોજન અને કાર્બન એ બંનેની જ ચર્ચા કરી છે. ત્રીજું કોઈ તત્વ આપણે લીધેલું નથી. તો હવે આપણે ત્રીજા કોઈ તત્વની એન્ટ્રી આપવાનો સમય થઈ ગયો છે. તો સમાનધર્મી શ્રેણી છે એની અંદર તમારે એવું શીખવા મળશે કે ભાઈ તમે હાઇડ્રોજન કાર્બન સિવાય કોઈ ત્રીજું તત્વ એન્ટર થાય છે તો શું ફેરફાર થાય છે, સૂત્રોની અંદર, એમના નામોની અંદર શું ફેરફાર થાય છે અને કહેવાય શું. તો આજે આપણે ત્રીજા તત્વની એન્ટ્રી કરાવડાવી દઈએ. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીશું. પહેલો નાનો એવો ટોપિક છે વિષમ પરમાણુ. વિષમ પરમાણુ એટલે શું? તો હાઇડ્રોકાર્બનની શૃંખલામાં એક કરતાં વધુ હાઇડ્રોજનનું વિસ્થાપન પ્રક્રિયા. વિસ્થાપન આપણે ભણી ચૂક્યા છે કેટલા, એટલે કે હાઇડ્રોકાર્બનના જે સંયોજન હશે એની અંદર એક હાઇડ્રોજન છે, એક હાઇડ્રોજનનું અથવા એક કરતાં વધારે હાઇડ્રોજન પણ થાય, એટલે એક હાઇડ્રોજન અથવા એક કરતાં વધારે હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને કોઈ તત્વ જોડાય છે અલગ જ હાઇડ્રોજન કાર્બન સિવાય, તો એને કહેવાય વિષમ પરમાણુ કહે છે. એટલે કે વિષમ પરમાણુ દ્વારા હાઇડ્રોજનનું વિસ્થાપન થવા છતાં શૃંખલામાં હાઇડ્રોજન આ કાર્બનની સંયોજકતામાં કોઈ ફેરફાર નહીં થાય. કાર્બન જે ચતુસંયોજકતાનો જે ગુણધર્મ છે એ તો નિભાવશે જ, પણ આપણે હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને એની જગ્યાએ કોઈ બીજું તત્વ એન્ટર કરવાનું છે જેને કહેવાય વિષમ પરમાણુ. તો બીજું કોઈ તત્વ એન્ટર કરવાનું છે તો બીજા તત્વોમાં કોણ કોણ આવી શકે, કે એમાં કયા કયાની એન્ટ્રી થઈ શકે છે બીજા કોઈ તત્વમાં? તો ક્લોરિન છે, બ્રોમિન છે, ફ્લોરિન છે, આયોડિન છે, જેને હેલોજન તત્વો કહેવાય છે. કે 17મા સમૂહના તત્વો છે. તમારા આવર્ત કોષ્ટક ભણવાનું આવશે ભવિષ્યની અંદર, તો એની અંદર તમને ખબર પડશે કે ભાઈ 17મા સમૂહના તત્વો છે એને હેલોજન સમૂહ અથવા હેલોજન તત્વો કહેવાય છે. એની પછી ઓક્સિજન, નાઇટ્રોજન, સલ્ફર આ બધા તત્વો જોડાઈ શકે છે હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને, એની જગ્યાએ આ તત્વો આવી શકે છે. તો આ તત્વો એ શું કહેવાશે? વિષમ પરમાણુઓ કહેવાશે, કે આ બધા હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને એની જગ્યા લઈ લેશે હાઇડ્રોકાર્બન સંયોજનોની અંદર. એની પછી આપણે વાત કરીએ ક્રિયાશીલ સમૂહ. તો વિષમ પરમાણુ છે અને તેમને સમાવતા સમૂહો છે કે જે સંયોજનોને વિશિષ્ટ ગુણધર્મ આપે છે, કે ભાઈ આ સમૂહો છે, આ લોકો જોડાય તો છે પણ સાથે સાથે એમને વિશિષ્ટ ગુણધર્મ પણ આપી રહે છે. કે કોઈ હાઇડ્રોકાર્બન સંયોજન છે જેમ કે ઇથેન છે, તો ઇથેનની અંદર એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને આવા વિષમ પરમાણુ જોડાશે. અને કેવી રીતે જોડાશે? સમૂહમાં જોડાશે. સમૂહમાં જોડાશે તો ખરી, પણ એમને વિશિષ્ટ ગુણધર્મ પણ આપશે. તો એ તમને જો ના ખ્યાલ આવ્યો હોય તો આપણે આગળ પ્રવૃત્તિ કરવાના છીએ, અને આગળ એના નામ ઉપરથી તમને ખ્યાલ આવવા મળશે કે કઈ રીતે ક્રિયાશીલ સમૂહો જોડાય છે અને કઈ રીતે ગુણધર્મો અલગ પડે છે. અત્યારે ખાલી એટલું પોઈન્ટ એટલો યાદ રાખો કે વિષમ પરમાણુ અને તેમના જે સમાવતા સમૂહો છે એના કારણે સંયોજનોના વિશિષ્ટ ગુણધર્મો પણ આપે છે, જે કાર્બન શૃંખલાની લંબાઈ અને સ્વભાવ પર પણ આધારિત નથી, અને તેમને ક્રિયાશીલ સમૂહ કહેવાય છે. એટલે કે ક્રિયાશીલ સમૂહો છે એને જે શૃંખલા કેટલી લાંબી છે ટૂંકી છે એના પર કોઈ આધાર રાખતો નથી. તો પ્રવૃત્તિઓ જોઈશું એટલે ખ્યાલ આવી જશે. પરમાણુના સમૂહ જેને આપણે ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. પરમાણુના સમૂહ એટલે કયા પરમાણુનો સમૂહ લેવાના છે આપણે? જે વિષમ પરમાણુ છે હાઇડ્રોજન કાર્બન સિવાયના, જે આપણે આગળ જોઈ ગયા ઉદાહરણની અંદર એવા. તો એવા જે ક્રિયાશીલ સમૂહ છે એના દ્વારા શું થાય છે? કાર્બનિક સંયોજનોની લાક્ષણિકતાઓ નક્કી થાય છે, કે એ એમને વિશિષ્ટ ગુણધર્મ આપે છે, એટલે લાક્ષણિકતાઓ નક્કી થાય છે એમના દ્વારા. એક જ ક્રિયાશીલ સમૂહ ધરાવતા કે જુદા જુદા કાર્બનિક સંયોજનોની રાસાયણિક પ્રક્રિયાઓ સમાન હોય છે. મતલબ કે ક્રિયાશીલ સમૂહ એક હોય, જેમ કે આપણે વાત કરી કે ક્લોરિન જોડાય, તો ક્લોરિન છે એ મિથેન જોડે પણ જોડાય, અને ઇથેન જોડે પણ જોડાય, અને પ્રોપેન જોડે પણ જોડાય. એટલે કે આ સમૂહ એક જ જોડાય, આ ત્રણેય સાથે જોડાય. તો આમની રાસાયણિક પ્રક્રિયા કેવી હશે? સમાન હશે, બનાવવાની પ્રક્રિયા. કે ભાઈ સમૂહ આલ્કેન સમૂહના જ તત્વો છે બધા, અને એની અંદર ક્રિયાશીલ સમૂહ ખાલી ક્લોરિન જ જોડાય, ચેન્જ નથી થયો, બ્રોમિન નથી કર્યો આપણે, ક્લોરિનનો ક્લોરિન જ રાખ્યો છે. તો જો ક્રિયાશીલ સમૂહ એક જ હશે તો આ બધાની જે જુદા જુદા કાર્બનિક સંયોજનોની રાસાયણિક પ્રક્રિયાઓ પણ કેવી હશે? એક જ હશે, સમાન જ હશે. જુદા જુદા ક્રિયાશીલ સમૂહ ધરાવતા કાર્બનિક સંયોજનોમાં રાસાયણિક પ્રક્રિયાઓ અલગ અલગ છે, ગુણધર્મો પણ અલગ અલગ છે. તો હવે હું ઇથેન લઈ લઉં, અને ઇથેન સાથે આ ઇથેન લીધેલું મેં, તો ઇથેન સાથે હું ક્લોરિન જોડું,
પછી બ્રોમિન જોડું તો ક્લોરિન જોડું તો ક્લોરોઇથેન થઈ જશે, બ્રોમિન જોડું તો બ્રોમોઇથેન થઈ જશે. તો આ બંનેમાં ક્રિયાશીલ સમૂહ બદલાઈ ગયા તો એમની રાસાયણિક પ્રક્રિયા પણ બદલાઈ જશે અને એમના શું છે કે વિશિષ્ટતા ગુણધર્મો એ પણ બદલાઈ જશે. ઓલું ક્લોરો ઇથેન છે અને આ બ્રોમો ઇથેન છે તો બંનેના ગુણધર્મો ચેન્જ થઈ જશે, રાસાયણિક પ્રક્રિયાઓ પણ ચેન્જ થઈ જશે. હવે આગળ કે આ લોકોને સંયોજકતા બતાવવા માટે આપણે સિંગલ બંધનો એટલે કે એકલ બંધનો ઉપયોગ કરીએ જ છીએ, એ આપણને ખબર જ છે. ક્રિયાશીલ સમૂહમાં સંયોજકતા વડે જ એ શું થાય છે, દાખલ થઈ જાય છે. એટલે કે આપણે કોઈ પણ જેમ કે ક્લોરિન છે ને મેં આ રીતે દર્શાવ્યું હતું, તો આ એકલ બંધ દર્શાવે છે, શું બતાવે છે, સંયોજકતા બતાવે છે. તો આ એકલ બંધ દ્વારા જ એ શું કરશે, હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે અને કાર્બન શૃંખલા સાથે જોડાશે. આ બંધ દ્વારા જ, તો આ એકલ બંધ દ્વારા જ એ હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે અને એની જગ્યા લેશે ક્લોરિન. તો આપણે જોઈએ વિષમ પરમાણુની અંદર જોઈએ તો ક્લોરિન બ્રોમિન હોય તો ક્રિયાશીલ સમૂહ તરીકે હેલો એટલે કે ક્લોરો બ્રોમો એવું આવશે નામમાં, અને સૂત્રમાં શું આવશે, ક્લોરિન અને બ્રોમિન, એક ક્લોરિન અને બ્રોમિન આ રીતે આવશે. જો વિષમ પરમાણુ તરીકે ઓક્સિજન હોય તો એમાં પહેલાં ક્રિયાશીલ સમૂહ તરીકે આલ્કોહોલ, જેને આપણે દારૂ કહીએ છીએ, તો એની અંદર ઓક્સિજન આવતો હોય તો O અને H જોડાઈને આલ્કોહોલ બનાવે છે. તો આ શું થઈ ગયું, એનું સૂત્ર થઈ ગયું. આ થઈ ગઈ સંયોજકતા, એટલે આ સંયોજકતા વડે જ એ જોડાશે કાર્બનિક સંયોજનોની અંદર. આગળ વાત કરીએ આપણે આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડ વિશે આપણે આ બધા તત્વો વિશે ક્રિયાશીલ સમૂહો વિશે ડિટેલમાં જોવાના જ છીએ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, તો એ વધારે ઇન્ટરેસ્ટિંગ બની રહેશે. જેમ આપણે આલ્કેન આલ્કીન અને આલ્કાઇન સમૂહ જોયા એ રીતે આવી રીતના ક્રિયાશીલ સમૂહો પણ આપણે જોવાના છીએ. તો આલ્ડીહાઇડ છે, તો આલ્ડીહાઇડની અંદર કાર્બન હાઇડ્રોજન અને ઓક્સિજન 3 આવે છે અને આ જે એની સંયોજકતા છે તો CHO, તો એ આલ્ડીહાઇડનું સૂત્ર થઈ ગયું. આ તમારે યાદ શું રાખવાનું છે કે આલ્કોહોલ તો OH, આલ્ડીહાઇડ તો CHO, ક્લોરિન ક્લોરો તો ક્લોરિન Cl, બ્રોમો તો બ્રોમિન Br. આગળ ક્રિયાશીલ સમૂહમાં હજી ઓક્સિજન જ ચાલે છે, તો ઓક્સિજનની અંદર ક્રિયાશીલ સમૂહમાં C ડબલ બોન્ડ O, દ્વિબંધને ઇંગ્લિશમાં ડબલ બોન્ડ કહેવાય, એટલે આપણે સૂત્ર કઈ રીતે યાદ રાખવાનું, C ડબલ બોન્ડ O. અને આની ચતુસંયોજકતામાં 2 સંયોજકતા પૂરી થઈ ગઈ, 2 સંયોજકતા બાકી છે. તો આ 2 સંયોજકતા વડે એ શું થશે, હાઇડ્રોકાર્બન સંયોજનો તરફ જોડાશે. તો આ શું થઈ ગયું, કીટોન થઈ ગયું. તો કીટોન યાદ રાખવું હોય તો C ડબલ બોન્ડ O, આલ્કોહોલ તો OH, આલ્ડીહાઇડ તો CHO અને કીટોન તો C ડબલ બોન્ડ O. ચોથો ક્રિયાશીલ સમૂહ છે કાર્બોક્સિલિક એસિડ, તો COOH. તો આ કાર્બોક્સિલિક એસિડ છે, એની સંયોજકતા એક જ છે. તો આપણે આને પણ યાદ રાખવાનું છે. તો ક્લોરો તો ક્લોરિન Cl, બ્રોમો તો બ્રોમિન Br. પછી આપણે શું જોયું, આલ્કોહોલ તો OH, આલ્ડીહાઇડ તો CHO, એની પછી કીટોન તો C ડબલ બોન્ડ O, કાર્બોક્સિલિક એસિડ તો COOH. તો આ રીતે આપણે સમૂહો યાદ રાખવાના છે. અને આગળના લેક્ચરની અંદર, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એને ડિટેલમાં જોવાના છીએ, એટલે તમને ખબર પડી જશે કે ભાઈ નામ કઈ રીતે પડાય છે, કઈ રીતે ક્રિયાશીલ સમૂહો હાઇડ્રોજનને વિસ્થાપિત કરીને એની સાથે જોડાય છે. એની પછીનો ટોપિક છે સમાનધર્મી શ્રેણી, કે આપણે એક સિરીઝ બનાવીએ કે જેમ આપણે મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન એવી રીતના આપણે એક સિરીઝ બનાવીએ છીએ, શ્રેણી બનાવીએ છીએ, એ રીતે આપણે આમની અંદર પણ શ્રેણી બનાવીએ અને ઉપયોગ કરીએ આપણે ક્રિયાશીલ સમૂહનો, કે જે હમણાં આપણે શીખ્યા છે. તો ક્રિયાશીલ સમૂહનો ઉપયોગ કરીને આપણે શ્રેણી બનાવીએ તો શું થાય, તો કાર્બનિક સંયોજનોની આપણે શ્રેણી બનાવીએ અને હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને સમાન પ્રકારના જ ક્રિયાશીલ સમૂહ નાખીએ. ભાઈ ક્લોરિન નાખ્યો તો બધામાં ક્લોરિન ક્લોરિન ક્લોરિન, તો ક્લોરોમિથેન, ક્લોરોઇથેન, ક્લોરોપ્રોપેન, ક્લોરોબ્યુટેન, તો બધામાં ક્લોરિન ક્લોરિન ક્લોરિન, તો ક્રિયાશીલ સમૂહ એક જ થઈ ગયો. તો એ શું થઈ ગયો, એક સંયોજનોની શ્રેણી બનાવે છે, તો એ શું થઈ ગયું, સમાનધર્મી શ્રેણી થઈ ગઈ. તો એને સમાનધર્મી શ્રેણી કહેવાય છે. અને સમાનધર્મી શ્રેણીમાં જો કોઈ શ્રેણીને આપણે સમાનધર્મી ક્યારે કહી શકાય, તો એના કેટલાક રૂલ્સ છે, લાક્ષણિકતાઓ છે, એ જોઈ લઈએ આપણે. તો પહેલું કે દરેક સંયોજનોની અંદર રહેલા, આપણે પ્રવૃત્તિ જોઈશું એટલે તમને વધારે યાદ આવશે, પણ અત્યારે લાક્ષણિકતાઓ ખાસ જોઈ લો, એની ઉપરથી જ રૂલ્સ છે આપણા સમાનધર્મી શ્રેણી છે કે નહીં એ ચેક કરવાના. તો પહેલું છે લાક્ષણિકતાઓની અંદર કે દરેક સંયોજનોમાં રહેલા તત્વો છે એમાં ક્રિયાશીલ સમૂહ સમાન હોય, તો એ તો આની અંદર સમાનધર્મી, સમાન શબ્દ આવે એટલે ત્યાંથી જ ખબર પડી જાય કે ક્રિયાશીલ સમૂહ બધામાં સમાન હશે. તો જો મેં OH આલ્કોહોલ વાપર્યો હોય તો બધામાં OH વાપરવાનું છે. જો મેં આલ્ડીહાઇડ CHO વાપર્યો હોય તો બધામાં મારે CHO વાપરવાનું છે. જો મેં બ્રોમિન વાપર્યું હોય તો બધામાં મારે Br વાપરવાનું છે. અને આપણી પાસે શ્રેણી તરીકે કોણ હશે, મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન એ વાળી શ્રેણી, અથવા ઇથીન, પ્રોપીન, બ્યુટીન, પેન્ટીન, અથવા
ઇથાઇન, પ્રોપાઇન, બ્યુટાઇન, પેન્ટાઇન એ વાળી શ્રેણીનો જ ઉપયોગ કરવાનો છે. ખાલી આપણે હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને અંદર ક્રિયાશીલ સમૂહ મૂકી દેવાના છે. આગળ દરેક સભ્યનું સામાન્ય સૂત્ર સેમ હશે કે ભાઈ જે આપણે આ જેમ કે આલ્કેન શ્રેણી છે તો આલ્કેન શ્રેણીનું સૂત્ર શું હતું? CnH2n+2. તો આ રીતે સૂત્ર હશે, પણ ફરક કેટલો હશે કે કોઈ એક હાઇડ્રોજનનું વિસ્થાપન થશે એટલે આ સૂત્રની અંદર ફેરફાર થઈને જો આલ્કોહોલ લાગી જાય તો OH આવી જશે. તો આ રીતે ફેરફાર થશે. આપણે પ્રવૃત્તિની અંદર જોઈએ. પછી શ્રેણીના બે ક્રમિક સભ્યો વચ્ચે જેમ કે મિથેન છે અને આ બાજુ ઇથેન છે તો આ બે ક્રમિક સભ્યો વચ્ચે CH4 જેટલો તફાવત હશે. એટલે કે આના સૂત્રમાંથી આનું સૂત્ર બાદ કરો તો CH4 છે એટલો તફાવત નીકળશે. તો એ થઈ ગયું. એની પછી બે ક્રમિક સભ્યો વચ્ચે આણ્વીય દળમાં પણ 14 યુનિટ 14 યુ લખ્યું છે તો 14 યુનિટ જેટલો તફાવત હશે. એટલે કે આપણે મિથેન ઇથેનનું અણુસૂત્ર લખો, આણ્વીય દળ લખો, એમાંથી મિથેનનું આણ્વીય દળ બાદ કરો તો જવાબ આપણને 14 યુનિટ જ મળશે જો સમાનધર્મી શ્રેણી હશે તો. જો 14 યુનિટ ના મળે તો સમાનધર્મી શ્રેણી નથી. એ જ રીતે આમાં તફાવત જો CH4 ના મળે તો સમાનધર્મી શ્રેણી નથી. એની પછી નામકરણમાં પૂર્વક અને પ્રત્યય પણ સમાન લાગે છે. મતલબ કે આલ્કોહોલ હોય તો મિથેનોલ, ઇથેનોલ, પ્રોપેનોલ, બ્યુટેનોલ તો બધામાં ઓલ પ્રત્યય લાગે છે. તો મતલબ કે નામકરણ પણ કેવા હશે? બધાના જો સમાનધર્મી શ્રેણી હશે તો સમાન હશે. એની પછી દરેક સભ્યમાં જો સમાન ક્રિયાશીલ સમૂહ હોય તો શ્રેણીના દરેક સભ્યોની રાસાયણિક પ્રક્રિયાઓ પણ કેવી હશે? સમાન હશે. તો એ તો આપણે ક્રિયાશીલ સમૂહવાળા હમણાં ટોપિકમાં પણ જોઈ ગયા કે ક્રિયાશીલ સમૂહ જો સમાન લગાડ્યા હોય આપણે હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને તેમની રાસાયણિક પ્રક્રિયા પણ કેવી હશે? સમાન હશે. આગળ ભૌતિક ગુણધર્મોમાં ક્રમબદ્ધતા જળવાઈ રહેશે. એટલે કે ભૌતિક ગુણધર્મો ચેન્જ થશે કે તાપમાન છે, દબાણ છે, એમાં ફેરફાર થશે. કેમ કે જો મિથેન હોય તો એક જ કાર્બન છે, ઇથેન છે તો 2 કાર્બન છે, પ્રોપેન છે તો 3 કાર્બન છે. તો કાર્બનની સંખ્યા સતત વધતી જાય છે. ક્રિયાશીલ સમૂહ ભલે આપણે સેમ મૂકીએ પણ કાર્બનની સંખ્યા સતત વધતી જાય છે. એના કારણે થઈને ભૌતિક ગુણધર્મોમાં ફેરફાર આવે, પણ ફેરફાર કેવો આવશે? ક્રમબદ્ધ આવશે. એક કાર્બન વધે છે તો ફેરફાર પણ એટલો વધતો જશે. એટલે કે ક્રમબદ્ધ ભૌતિક ગુણધર્મોમાં ફેરફાર આવશે, પણ રાસાયણિક ગુણધર્મો તો સમાન જ છે કે ભાઈ સૂત્રોમાં રાસાયણિક ગુણધર્મોમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન લીધેલા હોય તો કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન જ આવશે. ચોથું કોઈ તત્વ આવશે નહીં. એની પછી પ્રવૃત્તિની વાત કરીએ. પ્રવૃત્તિ ઉપરથી વધારે ખ્યાલ આવશે કે ભાઈ કઈ રીતે સમાનધર્મી શ્રેણી આપણે કહી શકીએ. તો એક શ્રેણી લખેલી છે મેં આલ્કોહોલવાળી. તો આમાં મિથેનોલ, ઇથેનોલ, પ્રોપેનોલ, બ્યુટેનોલ લખી દીધેલા છે. સૂત્રો ડાયરેક્ટ લખ્યા છે. આની અંદર તમે જોઈ શકો છો કે સૂત્રની અંદર તમે બીજા સૂત્રમાંથી પહેલું સૂત્ર બાદ કરો. બીજા સૂત્રમાંથી પહેલું સૂત્ર બાદ કરો તો અને તમને તફાવત શું દેખાય છે? CH4 દેખાય છે. તો તમે જુઓ તફાવત કે બીજું સૂત્ર આપણે લીધું C2H5OH, પહેલું સૂત્ર લખ્યું આપણે CH3OH. તો આ બંનેમાંથી બાદબાકી કરો તો C2 માંથી C બાદ જાય તો C વધે. H5 અને 1 6 માંથી 3 ને 1 4 બાદ થાય તો 2 વધે. અને ઓક્સિજન એક જ છે તો 1 માંથી 1 બાદ જાય તો 0. CH2 આપણને વધતું દેખાય છે. એની પછી આગળ આપણે વાત કરીએ કે ત્રીજામાંથી બીજું બાદ કરીએ. આગળ આપણે CH4 લખ્યું છે. CH4ની અહીં CH2 લખવાનું છે, ખાસ ધ્યાન રાખજો કે મિસ્ટેક છે સુધારી નાખજો. કે અહીં આપણે ત્રીજામાંથી બીજું બાદ કરીએ તો C3H7OH છે, એમાંથી આપણે C2H5OH આપણે બાદ કરીએ તો શું થાય છે? તો આની અંદર કાર્બન 3, કાર્બન 2 તો એક જ કાર્બન વધે તો આપણને ખબર પડી ગઈ. ઓક્સિજન તો કેન્સલ થઈ જશે, એ તો એક જ છે એટલે બાદ થઈ જશે એટલે 0. હાઇડ્રોજન કેટલા છે? 7 ને 1 8, આ બાજુ 5 ને 1 6, 8 માંથી 6 જાય તો 2 એટલે CH2 વધે છે. એટલે તફાવત CH2 ત્રણેયમાં સમાન થાય છે. એટલે એક આપણો જે લાક્ષણિકતા હતી એ તો પૂરી થાય છે. એટલે સમાનધર્મી શ્રેણી આના આધારે કહી શકીએ. બીજી લાક્ષણિકતા ચેક કરી લઈએ આપણે, આણ્વીય દળ. આણ્વીય દળ માટે આપણે શું કરીશું કે બીજું જે આણ્વીય સૂત્ર હતું એમાંથી પહેલું આણ્વીય સૂત્રના દળ છે બાદ કરીશું. તો પહેલાં મેં તમને અહીંયા આણ્વીય દળ લખી દીધેલા છે કે કાર્બનનું આણ્વીય દળ 12 છે, હાઇડ્રોજનનું 1 છે અને ઓક્સિજનનું 16 છે. તો તમારે શું કરવાનું? પહેલાં સૂત્ર લખવાનું છે C2H5OH અને CH3OH. એની અંદર C2 છે, 2 કાર્બન છે તો 12 દૂ 24. હાઇડ્રોજન 5 અને 1 6 છે તો 6 એકા 6. ઓક્સિજન એક જ છે તો 16. તો એ થશે. અને એ આ બાજુ આપણે બીજું સૂત્ર CH3OH લખીએ તો એમાં કાર્બન છે 12, એક જ છે એટલે 12 થઈ જશે. હાઇડ્રોજન 3 ને 1 4 એટલે 4 એકા 4 થઈ જશે.
ઓક્સિજન એક જ છે એટલે 16. તો હવે આ બધાનો સરવાળો કરો તો 46 આવે છે અને આ બધાનો સરવાળો કરો તો 32 આવે છે. તો 46 - 32 કરશો તો 14 યુનિટ મને મળે છે. તો એ જે આપણે જે કીધું હતું આણ્વીય દળ એ 14 યુનિટ થાય છે. તો એ આપણું અહીં પૂરું થાય છે. એ જ રીતે તમે હવે તમારી રીતે ટ્રાય કરી શકો છો કે ત્રીજામાંથી બીજું બાદ કરીને જો આણ્વીય દળ પણ જોઈ લો, ચેક કરી લો, અને એની પછી ચોથામાંથી ત્રીજું બાદ કરીને પણ જો 14 યુનિટ આવે છે તો બધામાં 14 યુનિટ જ આવશે. પછી એ લોકોના નામ જોઈ લઈએ. તો નામની અંદર જો કે બધામાં મિથેનોલ, ઇથેનોલ, પ્રોપેનોલ, બ્યુટેનોલ બધામાં ઓલ પ્રત્યય લાગે છે. ઓલ પ્રત્યય લાગે છે. આલ્કેનમાં એન પ્રત્યય, આલ્કિનમાં ઇન પ્રત્યય, આલ્કાઇનમાં આઇન પ્રત્યય, આલ્કોહોલમાં ઓલ પ્રત્યય લાગે છે. તો એ પણ તમે જોઈ શકો છો કે બધા નામની પાછળ ઓલ પ્રત્યય લાગે છે. સામાન્ય સૂત્ર જુઓ તો સામાન્ય સૂત્રમાં શું થશે કે એમાંથી પહેલાં આલ્કેનનું સૂત્ર શું હતું? CnH2n + 2. આ 2માંથી એક હાઇડ્રોજન બાદ થઈ ગયો. એક હાઇડ્રોજન બાદ થઈ ગયો એટલે 2ની જગ્યાએ એક આવી ગયા. હવે એક આવી ગયા એ એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને કોણ જોડાણું? OH જોડાણું. તો આપણું સામાન્ય સૂત્ર આવું થઈ ગયું. એટલે આલ્કેનના સૂત્રમાં આવું જ છે કે આલ્કેનનું સૂત્ર હતું CnH2n + 2. તો આ 2 જે બે હાઇડ્રોજન છે, બે હાઇડ્રોજનમાંથી બે હાઇડ્રોજનના એક હાઇડ્રોજન થઈ ગયું કેમ કે એક હાઇડ્રોજન નીકળીને એની જગ્યાએ જ OH આવી ગયું. તો તમારું સૂત્ર હવે આવું થઈ ગયું. તો સામાન્ય સૂત્ર બધાનું આવું જ થાય છે. તમે ચેક કરી શકો છો કે ભાઈ એક મૂકીને ચેક કરો તો n = 1 મૂકો તો C, n 1 મૂકો તો 2 × 2 ને 1 3 CH3OH. તો એ તો કયું થઈ ગયું? મિથેનોલ થઈ ગયું. એ રીતે 2 મૂકીને ચેક કરો તો ઇથેનોલ થશે, 3 મૂકીને તો પ્રોપેનોલ, 4 મૂકીને તો બ્યુટેન. તો આ રીતે આપણી સમાનધર્મી શ્રેણી આપણને મળે છે. સમાનધર્મી શ્રેણી આવે તો આપણે ચેક કરી કઈ રીતે કરવાનું તમને ખ્યાલ આવી ગયો છે કે સૂત્રમાં તફાવત આપણો કેવો હોવો જોઈએ? CH2 હોવો જોઈએ. આણ્વીય દળમાં તફાવત કેટલો હોવો જોઈએ? 14 યુનિટ હોવો જોઈએ. એમના નામ છે એમાં પ્રત્યય કેવા હોવો જોઈએ? સમાન હોવા જોઈએ. અને એમાંથી એક સામાન્ય સૂત્ર નીકળતું હોવું જોઈએ. તો આપણે ત્રીજા તત્વોની એન્ટ્રી કરાવડાવી દીધી છે વિષમ પરમાણુઓ અને ક્રિયાશીલ સમૂહ તરીકે. ક્રિયાશીલ સમૂહો વિશે તમારે હજી વધુ જાણવાનું છે જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. અને વિષમ પરમાણુ વિશે તો તમને ખ્યાલ આવી જ ગયો છે. સમાનધર્મી શ્રેણી વિશે તમને ખબર પડી ગઈ હશે કે ભાઈ એમના કેવા હશે, કે ક્રિયાશીલ સમૂહો કેવા હશે? સમાન હશે. અને બધાની રાસાયણિક પ્રક્રિયાઓ પણ સમાન હશે. એમનો જે લાક્ષણિકતાઓ છે એની અંદર ભૌતિક ગુણધર્મો છે ચેન્જ થશે. કેમ કે કાર્બનની સંખ્યા આગળ વધતી જાય છે એટલા માટે ભૌતિક ગુણધર્મો ચેન્જ થશે, પણ રાસાયણિક ગુણધર્મો કેવા હશે? સમાન હશે. તો વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. કંઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.